મિત્રો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં। તમે જેવો ડેમો સ્ટેટસ જોયું એવું સ્ટેટસ બનાવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પર પ્રેસ કરી લો। તો મિત્રો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ। મિત્રો તમને ઇફેક્ટ ડાઉનલોડ કરતા પ્રોબ્લેમ આવતો હોય તો તમારે છે ને આ પ્રમાણે તમે મારો વિડીયો જોતા હોય તો તમારે શું કરવાનું, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલી લેવાનું, અહીંયા મોર બટન પર ક્લિક કરી લેવાનું થશે અને અહીંયાથી આ પ્રમાણે તમારે ડિસ્ક્રિપ્શન બોક્સ ખોલી લેવાનું થશે। અહીંયા તમે જોઈ શકો છો બીટમાર્ક પ્રોજેક્ટ, શેક ઇફેક્ટ અને પીએનજી આ ત્રણેયની લિંક અહીંયા આપેલી છે, તમે જોઈ શકો છો। તમારે શું કરવાનું થશે, તમારે જે પણ લિંક ડાઉનલોડ કરવી હોય એના પર આપણે ક્લિક કરી લેવાનું થશે આ પ્રમાણે। તો આ પ્રમાણે તમે ક્લિક કરશો એટલે અહીંયા છે ને તમારે વેબસાઇટ ખુલીને આવી જશે। તમારે છે ને 5 સેકન્ડ વેટ કરવાનું થશે અને અહીંયાથી એડ કટ કરવાનો ઓપ્શન આવી જશે। મિત્રો તમે જોઈ શકો છો, થોડું વેટ કરજો મિત્રો આ પ્રમાણે। તો એ સેકન્ડ પતી ગઈ છે, તમારે આ ચોકડી પર ક્લિક કરી લેવાનું આ પ્રમાણે। એડ કટ કરશો એટલે નીચે આવી જશો, અહીંયા તમારે છે ને 9 સેકન્ડ વેટ કરવાનું થશે। હું થોડો વિડીયો સ્કીપ કરું તો આ પ્રમાણે તમે જોઈ શકો છો, અહીંયા સેકન્ડ પતી જશે એટલે અહીંયા ઓપન કન્ટિન્યુ લખેલું છે। તો તમારે શું કરવાનું, નીચે જવાનું થશે। નીચે જશો એટલે તમે જોઈ શકો છો ઓપન કન્ટિન્યુ લખેલું આવે છે મિત્રો, એના પર આપણે ક્લિક કરી લેશું। તો અહીંયા એડ બીજી આવે છે, એને કટ કરી દઈશું આ પ્રમાણે। કટ કરશું એટલે આપણે છે ને ડાયરેક્ટ અલાઇટ મોશનમાં રીડાયરેક્ટ થઈ જશું આ પ્રમાણે। થોડું વેટ કરજો મિત્રો। તો આ પ્રમાણે આપણે ડાયરેક્ટ રીડાયરેક્ટ થઈ જશું અને અહીંયા તમારે છે ને આને ઇનપુટ કરી લેવાનું થશે। ઇનપુટ કરશો એટલે આપણે ઇફેક્ટ ડાયરેક્ટ ઇનપુટ થઈ જશે મિત્રો। તમારે અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી લેવાનું। અલાઇટ મોશન એપ્લિકેશન તમને પ્લે સ્ટોર ઉપરથી મળી જશે, ત્યાંથી ડાઉનલોડ કરી લેવાનું થશે। ડાઉનલોડ કર્યા પછી આ પ્રમાણે તમારે અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી લેવાનું। અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરશો એટલે અહીંયા તમારે છે ને પ્રોજેક્ટ ફાઇલ પર આવી જવાનું। અહીંયા બીટમાર્ક પ્રોજેક્ટ, શેક ઇફેક્ટ અને પીએનજી આ ત્રણેય વેરીફાઈ કરી લેવાનું થશે। આ ત્રણેયની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી ડાઉનલોડ કરી અને આને વેરીફાઈ કરી શકો છો મિત્રો। વેરીફાઈ કરતા પ્રોબ્લેમ આવે તો એના પર એક સ્પેશિયલ વિડીયો બનાવેલ છે મિત્રો, એ વિડીયો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। એ વિડીયો જોઈ અને તમે અહીંયા વેરીફાઈ કરી શકો છો। હવે શું કરશું, બીટમાર્ક પ્રોજેક્ટ આ પ્રમાણે ઓપન કરી લેશું। બીટમાર્ક પ્રોજેક્ટ ઓપન કરશો એટલે બીટ પહેલેથી સેટિંગ કરેલા છે, ફોટો પણ પહેલેથી એડ કરેલો છે। તમારે બીજો ફોટો એડ કરવો હોય તો પ્લસવાળા આઇકન પર ક્લિક કરવાનું થશે, અહીંયા મીડિયા પર ક્લિક કરવાનું થશે, આથી ઓલ સિલેક્ટ કરશો એટલે તમારા જે પણ ફાઇલમાં ફોટા હોય એ ફાઇલ ત્યાંથી સિલેક્ટ કરી લેવાનું થશે। તો આ પ્રમાણે ફાઇલ સિલેક્ટ કરી લીધી છે। તમારે જે પણ ફોટા પર સ્ટેટસ બનાવવું હોય એ ફોટા પર ક્લિક કરી લેવાનું આ પ્રમાણે। તમે જોઈ શકો ફોટો ફૂલ સાઇઝમાં નથી, અને ફૂલ સાઇઝમાં કરવા માટે ઉપર ખૂણામાં 3 ડોટ પર ક્લિક કરી લેવાનું અને 5મા નંબર પર ફિલ કોમ્પ્રોમેશન એરિયાના ઓપ્શન પર ક્લિક કરશું એટલે ફોટો આ પ્રમાણે આપણો ફૂલ સાઇઝમાં થઈ જશે। આગળ એ છે મિત્રો, ફોટો આપણો અહીંયા સુધી છે, એને એન્ડ સુધી લઈ જવા માટે આપણે વિડીયોની એન્ડમાં જતા રહીશું આ પ્રમાણે। અને અહીંયા જે શેડાનો આઇકન મળે એના પર આપણે ક્લિક કરશું તો આ પ્રમાણે છે ને ફોટો આપણો એન્ડ સુધી લાગી છે। મારા ફોટો જોઈ તો નથી, હું ઉપરથી એને ડિલીટ કરી દઈશ, આ ફોટો રાખવાનો છું। તો મિત્રો આ પ્રમાણે આપણે ફોટાનું કામ પતી ગયું। હવે શું કરશું, આપણે અહીંયાથી બેક જશું। બેક ગયા પછી આપણે પીએનજી ઇમેજ લઈ લેવાનું થશે। પીએનજી ઇમેજ પર ક્લિક કરશો એટલે અહીંયા તમને 3 લેયર મળશે, નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરવાનું થશે, પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લેશું। આ પ્રમાણે 3 લેયર આપણી સિલેક્ટ થઈ જશે। પાછા નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરશું, ત્રીજા નંબર પર કોપી 3 લેયર કરી લઈશું। આ પ્રમાણે આપણે 3 લેયર કોપી થઈ જશે। પાછા આપણે બેક જશું અને આ પ્રમાણે બીટમાર્ક પ્રોજેક્ટ ખોલી લેવાનું થશે, નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરી લેવાનું અને અહીંથી 4થા નંબર પર પેસ્ટ 3 લેયર કરી લઈશું। તો આ પ્રમાણે 3 લેયર આપણી પેસ્ટ થઈ જશે, તમે જોઈ શકો છો મિત્રો। પણ આગળ આવી જશે, લેયરો આપણી અધૂરી છે મિત્રો, અહીંયા સુધી છે, એને એન્ડ સુધી લઈ જવા માટે આપણે વિડીયોની એન્ડમાં જવું પડશે। અને જે આગ દેખાય ને એની બાજુમાં આ પ્રમાણે આપણે દબાઈ રાખવાનું છે। દબાઈ રાખશો એટલે આ પ્રમાણે સિલેક્ટ થઈ જશે તમારે 1, 2 અને 3 ત્રણે એક સાથે સિલેક્ટ કરી લેવાના। નીચે શેડાનો આઇકન મળશે એના પર આપણે ક્લિક કરશું તો આ પ્રમાણે લેયર આપણી એન્ડ સુધી લાગી જશે મિત્રો। હવે શું કરશું, આપણે બેક જશું। બેક ગયા પછી આપણે શેક ઇફેક્ટ બાય સુનિલ એડિટિંગ પર ક્લિક કરી લેવાનું થશે। અહીંયા આપણને ઓલ ઇફેક્ટ મળી જશે, આપણે આને ખાલી કોપી પેસ્ટ કરવાની થશે। નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરશું, પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લઈશું। આ પ્રમાણે બધી લેયર સિલેક્ટ થઈ જશે। પાછા નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરશું, ત્રીજા નંબર પર કોપી 76 લેયર કરી લઈશું। આટલું કરશું એટલે આપણી લેયર કોપી થઈ જશે। પાછા આપણે બેક જશું અને આ પ્રમાણે બીટમાર્ક પ્રોજેક્ટ ખોલી લેવાનું થશે। અને તમારે ખાસ ધ્યાનમાં રાખવાની વાત છે કે મિત્રો ક્યાંથી ઇફેક્ટ પેસ્ટ કરવાની છે। એકવાર તમારે તિરોડ ઓપ્શન પર ક્લિક કરી લેવાનું, 0.017 સેકન્ડ પર આવી જવાનું થશે। નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરી અને આને તમારે છે ને 4થા નંબર પર પેસ્ટ 76 લેયર કરી લેશું। તો આ પ્રમાણે આપણી ઇફેક્ટ લાગી છે, તમે જોઈ શકો છો।
તમારે જે ઓલ મટીરિયલ જોઈતું હોય તો હું ટેલિગ્રામમાં પણ આપી દઈશ. ટેલિગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. કંઈ પણ પ્રશ્ન હોય તો તમને ઇન્સ્ટાગ્રામ પર પૂછી શકો છો. ઇન્સ્ટાગ્રામની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ફાઇનલ આપણું સ્ટેટસ બની તૈયાર થઈ ગયું છે અને ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર ખૂણામાં તીરવાળા ઓપ્શન પર ક્લિક કરશું. અહીંથી એક્સપોર્ટ કરશું એટલે ફાઇનલ બધું સ્ટેટસ છે ગેલેરીમાં સેવ થઈ જશે. આજના માટે આટલું જ છે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.